નમસ્તે દોસ્તો, એ લર્નિંગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટુ બીના રૂપોની વાત કરવાના છીએ. ટુ બીના રૂપો એટલે ઇઝ, એમ, આર, વોઝ અને વેર. અંગ્રેજી વાક્ય રચના જ્યારે આપણે બનાવીએ ત્યારે ત્રણ બાબત બહુ મહત્વની છે. એક તો કર્તા, ક્રિયાપદ અને પછી કર્મ. જ્યારે પણ આપણે કોઈ વાક્ય બનાવીએ છીએ ત્યારે આ ત્રણ બાબત હંમેશા એમાં હોય છે અને આ ત્રણેય બાબતને બરાબર સમજી લઈએ તો વાક્ય રચના બનાવવામાં બહુ સરળતા રહે. મારા અગાઉના વિડીયોમાં આપણે વ્યક્તિવાચક સર્વનામ વિશે શીખી ગયા છીએ અને એ વિડીયો કદાચ જોયો ના હોય તો ઉપર આપેલા આઈ બટન ઉપર ક્લિક કરી અને એ વિડીયો તમે જોઈ લેજો, જેથી કરીને તમને હવે આગળના વિડીયોમાં સમજવામાં કોઈ તકલીફ થાય નહીં. દોસ્તો, આપણે જ્યારે પણ બોલીએ છીએ, કોઈ ક્રિયાનું વર્ણન કરીએ છીએ ત્યારે સૌથી પહેલાં આપણે કર્તા મૂકીએ છીએ અને મોટાભાગે એમાં વ્યક્તિવાચક સર્વનામ મૂકીએ છીએ અને પછી આપણે એ ક્રિયા માટે ક્રિયાપદ મૂકીએ છીએ. જેમ કે આઈ સ્પીક, હું બોલું છું. આઈ એ કર્તા છે, સ્પીક એ ક્રિયાપદ છે. અહીંયા બોલવાની ક્રિયા થાય છે. વી પ્રે, અમે પ્રાર્થના કરીએ છીએ. હી લર્ન્સ, તે શીખે છે. અનુષ્કા કુક્સ, ડોગ બાર્ક્સ. દે રન. આ બધા જે વાક્યો છે એ વાક્યોમાં કર્તા છે અને પછી ક્રિયાપદ આપેલું છે. એટલે કર્તા અને પછી ક્રિયાપદ મળી અને કોઈને કોઈ આપણે વાક્ય રચના બનાવીએ છીએ અને એ ક્રિયાનું વર્ણન આપણે કરીએ છીએ. પણ દોસ્તો, એવું નથી કે દરેક વખતે આપણે કોઈને કોઈ ક્રિયાનું વર્ણન કરતા હોઈએ. કેટલી વખત આપણે ક્રિયાનું વર્ણન નથી કરતા પણ કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ અથવા કોઈ સ્થળ વિશે આપણે માહિતી આપતા હોઈએ છીએ, યા તો એના વિશે આપણે કંઈક કહેતા હોઈએ છીએ, યા તો કંઈક જણાવતા હોઈએ છીએ. એ વખતે આપણે જ્યારે વાક્ય બનાવીએ છીએ ત્યારે કર્તા પછી ક્રિયાપદ ચોક્કસ આવે તો છે જ, પણ મુખ્ય ક્રિયાપદ આવતું નથી. એના સ્થાને ક્રિયાપદનું ટુ બીનું રૂપ આવે છે અને આ ટુ બીનું રૂપ એટલે કે એમ, આર, ઇઝ, વોઝ અને વેર. આ ટુ બીના રૂપનો ઉપયોગ કેવી રીતના થાય છે એ આપણે આજે શીખવાના છીએ. જેમ કે આઈ એમ મનીષ. અહીંયા આઈ એ કર્તા છે અને એમ એ ક્રિયાપદ છે, પણ ક્રિયાપદનું ટુ બીનું રૂપ છે. વી આર ફ્રેન્ડ્સ. રાહુલ ઇઝ રેડી. સી ઇઝ ક્લેવર. ઇટ ઇઝ એલિફન્ટ. લંચ ઇઝ ટેસ્ટી. દે આર ગેસ્ટ. દોસ્તો, આમાં તમે જોયું હોય તો સૌથી પહેલા સર્વનામ છે અને પછી ટુ બીનું રૂપ મૂકેલું છે એટલે કે ઇઝ, એમ અથવા તો આર મૂકેલું છે. હવે ઇઝ, એમ, આરની સ્થાને આપણે વોઝ અથવા વેર પણ મૂકી શકીએ. ફક્ત માત્ર કાળનો છે. ઇઝ, એમ અને આર વર્તમાન કાળમાં વપરાય છે. વોઝ અને વેર એ ભૂતકાળમાં વપરાય છે. ચાલો આપણે આજે શીખીએ આ ક્રિયાપદના રૂપો છે, એમાં પણ ખાસ કરીને ટુ બીના રૂપો છે કેટલા પ્રકારના છે અને એનો ઉપયોગ ક્યાં થાય છે એનો અભ્યાસ આપણે કરીશું. ટુ બી ક્રિયાપદ. ટુ બી ક્રિયાપદના બે વિભાગમાં આપણે વહેંચી શકીએ. પહેલો વિભાગ છે ઇઝ, એમ અને આર, જે હંમેશા વર્તમાન કાળમાં જ વપરાય છે. ઇઝનો મતલબ થાય છે છે, એમ એટલે છું અને આર એટલે છે. બીજો જે ભાગ છે એ વોઝ અને વેર એટલે કે હતા અથવા તો હતું. ઇઝ, એમ, આર એ હંમેશા વર્તમાન કાળમાં વપરાય છે, પ્રેઝન્ટ ટેન્સમાં જ વપરાય છે. વોઝ, વેર એ હંમેશા ભૂતકાળમાં વપરાય છે એટલે કે પાસ્ટ ટેન્સમાં વપરાય છે. આપણે સૌથી પહેલાં ઇઝ, એમ, આર એનો ઉપયોગ કેવી રીતના થાય છે, ક્યાં થાય છે એ આપણે જોઈશું. ઇઝ, એમ, આરનો ઉપયોગ આપણે જોઈએ છીએ ત્યારે આપણે પ્રોનાઉન વખતે જે ટેબલની ચર્ચા કરી હતી એ જ ટેબલ અહીંયા છે. એક વચન, બહુવચન, પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. એક વચન, બહુવચન, પ્રથમ પુરુષ, બીજો પુરુષ, ત્રીજો પુરુષ એની સમજ આપણે સર્વનામવાળા ચેપ્ટરમાં જોઈ ગયા છીએ. હવે પ્રથમ પુરુષ એક વચન, એમાં સર્વનામ આઈ હોય છે. એની જોડે હંમેશા વર્તમાન કાળમાં એમ વપરાય છે એટલે કે આઈ એમ, હું છું. ફોર એક્ઝામ્પલ, આઈ એમ હંગ્રી, હું ભૂખ્યો છું. પ્રથમ પુરુષ બહુવચન હોય, સર્વનામ વી આવે એની જોડે. વીની જોડે હંમેશા આર આવશે. વી આર એટલે કે અમે છીએ. ફોર એક્ઝામ્પલ, વી આર ઇન્ડિયન્સ. બીજો પુરુષ એક વચન હોય તો સર્વનામ યુ આવશે. એની જોડે ઇઝ, એમ, આરમાંથી આર આવશે. યુ આર
એટલે કે તમે છો. ફોર એક્ઝામ્પલ, યુ આર હોકી પ્લેયર. બીજો પુરુષ બહુવચન હોય તો પણ યુ આર આવશે, એટલે કે તમે છો. યુ આર હોકી પ્લેયર્સ. હવે ત્રીજો પુરુષ એક વચન જોઈએ. ત્રીજા પુરુષ એક વચનમાં મિત્રો આપણે ખ્યાલ છે સર્વનામ હી, શી અને ઇટ 3 પ્રકારના સર્વનામ આવે છે. તો હી એની સાથે ઇઝ એમ આરમાંથી ઇઝ આવશે, જેનો મતલબ થાય છે હી ઇઝ એટલે કે તે છે. ફોર એક્ઝામ્પલ, હી ઇઝ અ ફાર્મર. શી એની જોડે પણ ઇઝ આવશે. ફોર એક્ઝામ્પલ, શી ઇઝ હાઉસવાઇફ. ઇટની જોડે પણ ઇઝ આવશે. ફોર એક્ઝામ્પલ, ઇટ ઇઝ ટેસ્ટી. ઇટ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. ધ ચેપ્ટર ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. તો ઇટની જોડે પણ ઇઝ આવશે. તો હી, શી અને ઇટ આ ત્રણેયની જોડે ઇઝ આવે છે. હવે ત્રીજો પુરુષ બહુવચન સર્વનામ ધે આવે છે. એની જોડે હંમેશા આર આવશે. ધે આર એટલે કે તેઓ છે. ફોર એક્ઝામ્પલ, ધે આર ફ્રેન્ડ્સ. તેઓ મિત્રો છે. તો દોસ્તો અહીંયા આપણે જોયું આઈ એમ, વી આર, યુ આર, હી, સી, ઇટ ઇઝ, ધે આર. આઈની જોડે જ ફક્ત એમ આવે છે અને ત્રીજો પુરુષ એક વચન હી, શી, ઇટ હોય તો એની જોડે ઇઝ આવે છે, બાકી બધે આર આવે છે. તો આ ટેબલ છે એને ખાસ આપણી નજર સમક્ષ રાખવાનું છે. આ ઇઝ, એમ અને આર એના ઉપયોગ હંમેશા વર્તમાન કાળમાં થાય છે. જ્યાં પણ આપણે ઇઝ, એમ, આર દેખાય એટલે મિત્રો જોઈ લેવાનું કે આ વર્તમાન કાળ છે, અને જ્યાં વર્તમાન કાળ હોય ત્યાં ઇઝ, એમ, આર હોય. એનો મતલબ જ એ થાય છે આઈ એમ એટલે કે હું છું, વી આર એટલે અમે છીએ, યુ આર એટલે તમે છો, યુ આર એટલે તમે છો, હી, શી, ઇટ ઇઝ એટલે કે તે છે, ધે આર એટલે કે તેઓ છે. તો આ ઇઝ, એમ, આર આ રીતના આપણે ધીમે ધીમે વાક્ય બનાવી શકીએ વર્તમાન કાળના. હવે આપણે જોઈએ મિત્રો વોઝ, વેરનો ઉપયોગ. આવી જ રીતે જેમ આપણે ઇઝ, એમ, આરનો ઉપયોગ જોયો એવી જ રીતના વોઝ અને વેરનો ઉપયોગ આપણે જોઈએ. એમાં એક વચન, બહુવચન, પ્રથમ પુરુષ, બીજો પુરુષ અને ત્રીજો પુરુષ. પ્રથમ પુરુષ એક વચન હોય તો સર્વનામ હવે તો આપણે ખ્યાલ આવી જ ગયો છે કે હંમેશા આઈ આવે છે, પણ અહીંયા એની જોડે હવે વોઝ અને વેરમાંથી વોઝ આવશે. હવે આઈ વોઝનો મતલબ શું થાય છે? હું હતો. એટલે વોઝ એ એમનું ભૂતકાળનું રૂપ છે. આ દોસ્તો યાદ રાખજો. આઈ વોઝ એટલે હું હતો. ફોર એક્ઝામ્પલ, આઈ વોઝ ઇન ધ પાર્ક. હું પાર્કમાં હતો. પ્રથમ પુરુષ બહુવચન તો એમાં વીની જોડે વેર આવશે. વી વેર એટલે કે અમે હતા. ફોર એક્ઝામ્પલ, વી વેર હેપી. અમે ખુશ હતા. બીજો પુરુષ એક વચન. બીજો પુરુષ એક વચન હોય તો યુ આવે. એની જોડે હંમેશા વોઝ વેરમાંથી વેર આવશે. યુ વેર એટલે તમે હતા. બીજો પુરુષ બહુવચન હોય તો પણ યુ વેર આવશે એટલે કે તમે હતા. ફોર એક્ઝામ્પલ, યુ વેર ફ્રેન્ડ્સ. તમે મિત્રો હતા. એવી જ રીતના ત્રીજો પુરુષ એક વચન. ત્રીજો પુરુષ એક વચનમાં હી એની જોડે આવશે વોઝ. હી વોઝ એટલે કે તે હતા. ફોર એક્ઝામ્પલ, હી વોઝ યંગ. એવી જ રીતના જોઈએ શી જોડે શું આવશે? શી જોડે પણ વોઝ આવશે. શી વોઝ એટલે તે હતી. ફોર એક્ઝામ્પલ, શી વોઝ યંગ. તે નાની હતી. ઇટ વોઝ એટલે કે તે હતા. બરાબર, એટલે કે તે હતા. ફોર એક્ઝામ્પલ, ઇટ વોઝ ઇન્ટરેસ્ટિંગ. તે બહુ જ ઇન્ટરેસ્ટિંગ હતું. તો હી, સી, ઇટની જોડે હંમેશા વોઝ આવે છે. જેમ હી, સી, ઇટ હોય તો વર્તમાન કાળમાં ઇઝ આવતું હતું, અહીંયા ઇઝના સ્થાને વોઝ આવે છે. હવે ત્રીજો પુરુષ બહુવચન ધે. ધેની જોડે હંમેશા વેર આવશે. ધે વેર એટલે કે તેઓ હતા. ફોર એક્ઝામ્પલ, ધે વેર વર્કર્સ. તેઓ કામદાર હતા. તો અહીંયા ઇઝ, એમ, આરની સ્થાને આપણે હવે વોઝ વેર ઉપયોગ કર્યો છે. વોઝ વેર એ હંમેશા ભૂતકાળ સૂચવે છે. બરાબર છે, એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. વોઝ વેર એ ભૂતકાળ સૂચવે છે. જેમ કે આઈ વોઝ હું હતો. વી વેર અમે હતા. યુ વેર તમે હતા. યુ વેર
તમે હતા. હી શી ઇટ વોઝ તે હતા. દે વેર તેઓ હતા. દોસ્તો આ કવિતાની જેમ આપણે આ ટેબલ છે એ તૈયાર થઈ જવું જોઈએ. જેમ કે આઈ વોઝ, વી વેર, યુ વેર, હી સી ઇટ વોઝ, ધે વેર. તો આ વોઝ અને વેર આના ઉપરથી પણ આપણે ભૂતકાળના વાક્યો બનાવી શકીએ છીએ. કેટલીક ઘટનાનું વર્ણન પણ આપણે કહી શકીએ છીએ. કોઈ વ્યક્તિ વિશે માહિતી આપવી હોય તો પણ ભૂતકાળના સંદર્ભમાં વોઝ અને વેરનો ઉપયોગ કરીને આપણે વાક્યો બનાવી શકીએ છીએ. હવે એમ, ઇઝ, આર અને વોઝ વેર વિશે ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો છે. ઇઝ, એમ અને આર એ હંમેશા પ્રેઝન્ટ ટેન્સ સૂચવે છે, એટલે કે વર્તમાન કાળ સૂચવે છે. જ્યારે વોઝ વેર એ પાસ્ટ ટેન્સ સૂચવે છે, એટલે કે એ ભૂતકાળ સૂચવે છે. આ ધ્યાનમાં રાખજો દોસ્તો. હવે ઇઝ, એમ અને વોઝમાં કોમન વાત શું છે એ તમને હું જણાવી દઉં. ઇઝ, એમ અને વોઝમાં જો કોમન વાત હોય તો ઇઝ, એમનું ભૂતકાળ વોઝ થાય છે અને આર છે એનું ભૂતકાળ વેર થાય છે. પણ સૌથી આ બંનેને વિભાજિત કરતી બાબત જો હોય તો ઇઝ, એમ અને વોઝ એ હંમેશા એક વચનમાં જ વપરાય છે, જ્યારે આર અને વેર એ હંમેશા બહુવચનમાં વપરાય છે. દોસ્તો આટલું આપણે સમજાઈ જાય તો આપણે નાના નાના વાક્યો બનાવતા થઈ જઈએ અને ઇઝ, એમ, આર, વોઝ, વેર આપણે ક્યારેય ભૂલી શકીએ નહીં. અહીં જુઓ, એમ, ઇઝ, આર વર્તમાનકાળ સૂચવે છે. ફોર એક્ઝામ્પલ, આઈ એમ થર્સ્ટી, હું તરસ્યો છું. હી ઇઝ થર્સ્ટી, તે તરસ્યો છે. વી આર થર્સ્ટી, અમે તરસ્યા છીએ. મિત્રો આને જ આપણે હવે ભૂતકાળમાં ફેરવવા હોય તો વોઝ વેરનો ઉપયોગ કરવો પડે. વોઝ વેર ભૂતકાળ સૂચવે છે. તો આ જ વાક્યને જ્યારે આપણે ભૂતકાળમાં ફેરવીએ છીએ ત્યારે આવી રીતના કંઈક બને છે. આઈ વોઝ થર્સ્ટી, હી વોઝ થર્સ્ટી, વી વેર થર્સ્ટી. એટલે કે હું તરસ્યો હતો, તે તરસ્યો હતો, અમે તરસ્યા હતા. અહીંયા એમનું ભૂતકાળ વોઝ, ઇઝનું ભૂતકાળ વોઝ અને આરનું ભૂતકાળ વેર આપણે દેખાય છે અને સમજી શકાય એવી વસ્તુ છે. તો આટલી બાબત ધ્યાનમાં રાખવાની છે. છેલ્લે એક મુદ્દો છે જે મારે તમને ખાસ જણાવવાનો છે તે ઇઝ, એમ અને વોઝ એ હંમેશા એક વચન સૂચવે છે. ફોર એક્ઝામ્પલ, આઈ એમ અ પ્લેયર, હું એક ખેલાડી છું. હી ઇઝ અ પ્લેયર, તે એક ખેલાડી છે. આઈ વોઝ અ પ્લેયર, હું એક ખેલાડી હતો. આ ત્રણેય વાક્યોમાં એમ, ઇઝ અને વોઝ એ હંમેશા એક વચન માટે વપરાયા છે. આનું અવલોકન તમે કરી શકો છો. આર અને વેર એ બહુવચન સૂચવે છે. ફોર એક્ઝામ્પલ, વી આર થર્સ્ટી, અમે તરસ્યા છીએ. વી વેર થર્સ્ટી, અમે તરસ્યા હતા. તો હવે અહીંયા દોસ્તો સીધો મતલબ થાય છે કે એમ અને ઇઝ એનું બહુવચન આર થાય છે અને વોઝ એનું બહુવચન વેર થાય છે. દોસ્તો આટલી સિમ્પલ અને સરળ વસ્તુ છે. જો તમે ચૂટકીમાં સમજી શકો તેમ છો, ઇઝ, એમ, વોઝ, આર, વેર એના ઉપયોગ શું થાય છે એ આપણે આસાનીથી સમજી શકીએ તેમ છીએ. જરૂર છે માત્ર તમારે વાક્ય બનાવવાની પ્રેક્ટિસ કરવાની. થોડી પ્રેક્ટિસ કરશો એટલે આપોઆપ તમને પોતાને સમજાઈ જશે કે ઇઝ, એમ, આર, વોઝ, વેર તો બહુ સરળ છે. ઓકે, ધન્યવાદ દોસ્તો. ફરીથી આપણે મળીશું નવા મુદ્દા સાથે, નવા વિષય સાથે. થેન્ક યુ. ગુડ બાય.